inshallah the boy played well. મને તાર સાલીને આવું બોલી કરે યાર. And then the plethora is Podara. આપણે જવું નહીં જાણીને શું કરીશું પોઈન્ટ. કારણ કે ગુજરાતી માણસ પોતાની બાયડી સિવાય બીજા કોઈના બાપથી ડરતો નથી. So with a huge applause, let's call on stage the amazingly talented person, Vishal Jethwa! ચાલુ થઈ ગયું. કેવું રહ્યું વડોદરા? તમે ગઈકાલ ફિલ્મફેર કેવું રહ્યું? ફિલ્મફેર બહુ સરસ હતું. યુ આર નોટ નોમિનેટેડ ધીસ યર, યુ વિલ બી નોમિનેટેડ નેક્સ્ટ યર. નોમિનેટેડ નહીં, મળશે અવોર્ડ. क्या बात! अच्छा, જે લોકો ના ઓળખતા હોય વિશાલ જેઠવાને, હી હેઝ ડન સમ ક્રિટિકલી અમેઝિંગ વર્ક. ટીવી સિરિયલ વર્ષો વર્ષ સુધી કરી અને પછી યુ ગોટ અ બ્રેક થ્રુ. મર્દાની 2 યાદ છે બધાને? તો મર્દાની 2ના ખૂંખાર વિલન કે શ્રી વિશાલ જેઠવા માટે તાળીઓ થઈ જાય એવરીબડી. અને ઓલ્સો ધીસ યર્સ ઇન્ડિયાઝ ઓફિશિયલ એન્ટ્રી ટુ ઓસ્કર્સ હોમબાઉન્ડ ફિલ્મના કલાકાર. પ્રખ્યાત કલાકાર. તો ભાઈ વિલનથી લઈને આવા ફ્રેન્ડલી ફ્રેન્ડ જેવા રોલ્સ તમે કરી રહ્યા છો. રેન્જ તમારી અમેઝિંગ છે. તમે આઈ થિંક મહારાણા પ્રતાપમાં તમે અકબરનો પણ રોલ કરેલો છે. મારી મમ્મી કહેતી હતી કે માંજરી આંખવાળા ઉપર ભરોસો નહીં કરવાનો. મર્દાની 2 અને મહારાણા પ્રતાપ જોઈને તો મમ્મીની વાત મને સાચી લાગી. પણ પછી હોમબાઉન્ડ હજુ જોઈ નથી, પણ ટ્રેલર જોઈને એવું લાગે છે કે વ્યાખ્યા તમે બદલી દેશો. હા, મને પહેલા બધા એમ જ કહેતા કે આની માંજરી આંખો છે તો આ બહુ જ કમીનો હશે. હા, મતલબ કુછ હદ તક ये बात सही भी है. પણ તું ગુજરાતી છે અને યુ કેરી ધ બેજ ઓફ બિંગ અ ગુજરાતી ઇવન ટુ કાન, ઇવન ટુ ડિફરન્ટ કન્ટ્રીઝ દેટ યુ બીન પાર્ટ ઓફ ડ્યુરિંગ ધ હોમ બાઉન્ડ જર્ની. તો ત્યાંથી મને ડિસ્કવર મેં એકચ્યુઅલી કર્યું કે તું ગુજરાતી છે. અને જ્યારે તે ગુજરાતી ફોક અને કલ્ચરની વાત કરીએ, આટલા બધા ગુજરાતીઓ છે, આઈ થિંક કશું કહેવા માંગીશ ટુ ઓલ ધ ગુજરાતીઝ ઓફ નહીં, બરોડા? એકચ્યુઅલી થેન્ક યુ. હા, ચલો ગુજરાતીની વાત કરીએ. એક શાયરી દિમાગમાં આવે છે ને, હા, ગુજરાતીઓ માટે એક છે ને. સૂર્ય કોઈના સામે ઝૂકતો નથી, વાહ. પર્વત કોઈના સામે નમતો નથી. સૂર્ય કોઈના સામે ઝૂકતો નથી, પર્વત કોઈના સામે નમતો નથી. મને ગુજરાતી હોવા પર ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ પોતાની બાયડી સિવાય બીજા કોઈના બાપથી ડરતો નથી. ભાઈ આનું મગજ માંજરું છે. હા ભાઈ, આવું શાર્પ બોય. વિશાલ યાર. થેન્ક યુ. પણ એકચ્યુઅલી તમને ખબર છે, મેં એમ જોયું છે કે આ કેનમાં અને બાકી બધી જગ્યાએ એન દિનો હું શું કરું છું કે ગુજરાતી ફોક ને બધી વસ્તુ ગાઉં છું. કારણ કે મને એમ થયું કે બોલિવૂડમાં ભલે ગુજરાતી લોકોને, અમુક લોકોને ખબર છે, બટ સોંગ ને આપણું ગુજરાતી કલ્ચર, આપણું ગુજરાતી ફોક ડાયરો ને આ બધું એટલું રિચ છે અને એટલી બધી એમાં વેરિએશન છે કે મને એમ છે કે આ લોકો સુધી પહોંચવું જોઈએ. અને મને બોલિવૂડમાં એટલું લોકોએ જગ્યા આપી છે અને હું અગર આ પ્રમોટ કરી શકું ને કંઈ નાનું કોન્ટ્રીબ્યુશન પણ કરી શકું તો કેમ નહીં. એટલે જ હું કોશિશ કરતો કે બધે ભાઈ કરવું જ જોઈએ, કારણ કે તમે જેટલા ફેમસ થશો એટલા એપિસોડ પર વ્યૂઝ વધારે આવશે. એટલે બિંદાસ કરો. હા, અને પછી ડાયરાને ને બધા કદાચ શો આવ્યા હોય તો પૈસા પણ પાછા કમાઈ શકે આપણે. પણ ફેન્સ તો હવે બહુ ધીરે ધીરે વધી જ રહ્યા છે નહીં, કારણ કે બેક ટુ બેક બધા પ્રોજેક્ટ, અને દરેક પ્રોજેક્ટ કોઈક રીતે આમ ન્યૂઝમાં આવી રહ્યો. લાઈક હોમબાઉન્ડનું એકદમથી ફાટ્યું તો લોકો તરત સર્ચ કરવા લાગે કે ચલો આ પિક્ચર. તો ફેન્સ મળે છે ખરા રસ્તા પર? મળે, અને અલગ અલગ તરીકેના પણ બહુ ફેન મળે. ભાઈ એ ફેનનું એક કહું, એક માણસ છે ને, એક લગ્નમાં ગયેલો હું. તો લગ્નમાં શું, હું બેસ્યો, એક ભાઈ મારી પાસે આવ્યા, ગુજરાતી કાંઈ હું કરું છું, આમ આવ્યા મારી પાસે. અલે ભાઈ, એણે એનો ફોન મને આમ આપી દીધો કે એક માર. મેં કીધું એક માર એટલે શું માર? પહેલાં તો મને એનું ડીકોડ મને કરવું પડ્યું કે એક માર. તો પછી થોડીક વાર પછી મેં ડીકોડ કર્યો, એક માર એટલે ક્લિક માર. ઓકે, તો પછી મેં આમ ફોન લીધો, અહીંયા બેઠો હતો હું, એક આમ ક્લિક મારી. પછી મને ફોન લીધો ને, હજી એક માર. તો હજી એક મારી મેં ક્લિક. ફોટોની ફોટો, એક ફોટો. એટલે યુ આર ઇન ધ ફ્રન્ટ.
હા એમ યાર એ ભાઈ અહીંયા આવ્યો આમ એક માળ ને 2 માળ ને બધું કરતા હતા પછી મેં ફોટા 2 પાડ્યા અને પછી એને દીધું પછી એમ કે હવે એમ કહો ભાઈ આ બધા તમારે યાર ફોટો હું કામ પડાવતા હતા કોઈ રાજકોટનો જ લાગે છે ભાઈ એને ફોટો એટલે જ પડાવતો કેમ કે બધા પડાવતા હતા એને ખબર નહીં હું કોણ છું એને ખબર જ નથી હું કોણ છું પછી અમુક આ વાળા તમે જો આ વાળા છે 1 મિનિટ પેલો એક માહિર હતો ને આ સેલ્ફ માહિર નીકળ્યો હજી એક બે આવા છે બહુ મજા આવે ભાઈ આ તો હજુ બી ઠીક છે અક્ષય કુમાર સાથે શું થયેલું ખબર છે હું અક્ષય પ્લીઝ હા એને આટલા પિક્ચરોમાં બીજાનો વાળ ખેંચે ને એટલે બચ્ચે કી ચાલ લગા એવું અજય કહું છું આપણે ઇવેન્ટમાં ને બધા જતો સ્ટેજ પર જઈએ મસ્ત એકદમ ફોટા બધું આપણે કંઈક ગાયું હોય કે કંઈક આપણે પરફોર્મ કર્યું હોય પછી નીચે કરીએ બહુ બધા લોકો હા તો બહુ બધા લોકો એક તમે બધા રિયલાઇઝ કર્યું હશે તમે એટલા શો પર જતા હોય શું થાય આટલી ગળદી ચાલે છે આમ ધક્કા મુક્કા અહીંયા કોણી લાગે છે ને બધું થાય છે ને હાથ અમુક લોકો પકડી લઈને પછી ફોન કાઢે ને ક્લિક કરે ને ત્યારે એ લોકોનું 10 સેકન્ડનું ટાઈમર ચાલુ થાય હા આનો પછી 10 સેકન્ડનું ટાઈમર અને આપણે શું કરીએ આપણને એમ થાય કે મસ્ત સ્માઇલ કન્ટિન્યુ રાખો આમ અહીંયા કોણી અને ભાઈ 9 સેકન્ડ સુધી મારી સ્માઇલ પરફેક્ટ હોય 10મી સેકન્ડે કોઈની માથામાં કોણી લાગે ને મોટું આમ થાય ને એ જ ફોટો પાડે મેં બીજા દિવસે આપણને ટેગ કરે મેટ વિશાલ જેઠવા ઓસ્કર્સમાં આઈ થિંક લગાન વોઝ ધ લાસ્ટ મૂવી કે જે બેસ્ટ ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મ કેટેગરીમાં ગઈ હતી ફાઇનલ ત્યાં નોમિનેટ થઈ હતી ત્યાં સુધી પહોંચેલી ત્યાં સુધી પહોંચી હતી આ નથી પહોંચી આરઆરઆર નથી પહોંચી આરઆરઆર પેલી મ્યુઝિક બેસ્ટ ફીચર ફિલ્મમાં નથી હા તો શું લાગે છે હોમબાઉન્ડના કેટલા ચાન્સીસ છે હે છેલ્લો શો નથી પહોંચી ઇટ વોઝ જસ્ટ ઓફિશિયલ એન્ટ્રી અહીંથી એન્ટ્રી થાય એટલે છે ઇન્ડિયામાંથી બધી પિક્ચરોમાંથી આપણી જ્યુરીને એવું લાગ્યું કે આ પિક્ચર આપણે મોકલીશું ને તો ઓસ્કર્સ વાળાને ગમશે પણ ત્યાં બોલે ને કે એન્ડ ધ નોમિનેશન સાથ એમાં લગાન બોલેલી પછી બી બોલી હશે પણ આપણે ના લગાન જ હતી છેલ્લે લગાન પછી કોઈ ફાઇનલ નોમિનેશનમાં ઓપન પહોંચ્યું એન્ડેડ નથી એટલું રાખું જ કારણ કે પછી એડિટ થઈ ગયું ને પછી નીકળીને પછી લોકો આપણને ગાળો આપે ને એ વખતે અભણ લાગીએ એના કરતાં અત્યારે અભણ લાગીએ વધારે સારા એટલે કદાચ તો શું લાગે છે ફાઇનલ નોમિનેશન સુધી પહોંચશે હોમબાઉન્ડ જો આ વાત પર તમારો સિરિયસ આન્સર એમ છે કે ફિલ્મમાં પોટેન્શિયલ ડેફિનેટલી છે ફિલ્મ ઇન્ડિયાના એટલા ઇમ્પોર્ટન્ટ મુદ્દા પર કામ કરે છે એન્ડ ધીસ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ફિલ્મ આપણે ડિસ્ક્રિમિનેશનની વાત ને આપણે ખુદના એક્સેપ્ટન્સની વાત જે આપણે આઈડેન્ટિટીને ઘણીવાર આપણે પોતાની આઈડેન્ટિટીને એક્સેપ્ટ જ ન કરી શકતા હોય વર્ષો વહી જાય ખબર ન પડે કે આપણને આઈડેન્ટિટી એક્સેપ્ટ કરવાનો ઇશ્યુ પણ છે તો એટલે મને યુનિવર્સલ ટોપિક લાગે છે અને ઘણીવાર આપણે શું થતું હોય કે ફિલ્મ જ્યારે ઓફિશિયલ એન્ટ્રી હોય ઇન્ડિયાથી ત્યારે બહુ બધા પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે આ ફિલ્મને શું કામ મોકલી આનાથી બેટર ફિલ્મ હોઈ શકે તો આ વખતે મેં જોયું કે હોમબાઉન્ડ રિલેટેડ એવી વાત કોઈ કરી નથી તો મને એમ લાગે છે કે બહુ ઇમ્પોર્ટન્ટ ફિલ્મ છે અને હવે ઓર તો કેટલું જ વેચું હવે તો વેચાઈ ગઈ કદાચ તો આઈ થિંક અને હું એક લાલચી એક વસ્તુ કહી દઉં સોરી આઈ એમ ઇન્ટરપ્ટિંગ બેસ્ટ વસ્તુ શું છે ખબર છે હોમબાઉન્ડ વિશે એના એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે માર્ટિન સ્કોર્સેસી આ કોઈને ખબર નહીં હોય અહીંયા પહેલા મને કહો કેટલાને માર્ટિન સ્કોર્સેઝી ખબર છે ના હું પૂછી લઉં ને ના ખબર હોય આજની જનતા કઈ હમણાં ખબર છે માર્ટિન સ્કોર્સેસી તને હે બકા નહીં માર્ટિન પકડાઈ. સ્કોર્સેસી પેલું પિક્ચર વિદ્યાનગરથી આગળ રહે છે તો બીજું હું કહું ને વુલ્ફ ઓફ વોલ સ્ટ્રીટ જોયું છે? હા એ પેલા એના એના કાકા છે. ડિરેક્ટર એના અમુક સીન જોયા છે હા ફિલ્મ નહીં જોઈ So he is the EP on Homebound, and that makes the movie all the more special. That's
જસ્ટ ફેન્ટાસ્ટિક. અને તમને ખબર છે, હું કેવી રીતે વિચાર કરું, મને એમ લાગે કે ડિઝર્વ કરીએ ને ત્યારે જ મળવું જોઈએ ને તો જ મજા આવે. એટલે હું એમ પ્રે કરું કે બેસ્ટ ફિલ્મને જ ઓસ્કર મળે અને એ પણ પ્રે કરું કે અમારી ફિલ્મ જ બેસ્ટ હોય. વાહ. વાહ. તો મસ્ત આમ એ આ બેલેન્સ કર્યું. તું સ્કૂલમાં બી આટલો જ ડાયો હતો કે પછી સ્કૂલમાં તોફાની હતો, પછી ધીરે ધીરે ડાયો તમે થઈ. ક્યાં લાઈક સ્કૂલિંગ ક્યાંથી કર્યું? ત્યાંથી સ્કૂલિંગ તો ગુજરાતી મીડિયમ સ્કૂલમાં મેં કરેલી 2-3 અલગ અલગ જગ્યાએ. તો એક મલાડમાં કરેલું 6th સ્ટેન્ડર્ડ સુધી, એના પછી મીરા ભાઈંદરમાં અમે શિફ્ટ થઈ ગયેલા મુંબઈમાં જ. ઓકે. તો ત્યાં 2-3 ત્યાં વર્ષ. ગુજરાતી મીડિયમ સ્કૂલ હતી? હા, ગુજરાતી મીડિયમ સ્કૂલ. હવે કોઈ જ ગોતી ગોતીને અમારા મમ્મી પપ્પાએ મને ગુજરાતીમાં જ હજુ બી છે મોકલ્યો. તે? એટલે તો ઇંગ્લિશના જરા ફાંફા છે. તો કાનમાં ને બધે જાઓ તો ત્યાં ઇંગ્લિશ ફાવે? ઇંગ્લિશ આવડે? English is my good of the ગુડ ઓફ ધ good. It's the better way of the underneath going for the country situation, for discriminating of the parliament. It's demonetization for the fact of the virtual world going under beneath the timeline. You are doing it's indeed correct, and that's the way, my friend. inshallah the boy played well. તને જોક લઈ લીધો યાર. બધાને વિચાર આવેલો ને. મને અલગ આવેલો. હું એવું બોલવાનો, આ તો વિશાલ જેઠવા છે ને, હું એવું બોલવાનો હતો, જય શ્રી કૃષ્ણ તો બોયસ પ્લેટ વેલ, હું એવું બોલવાનો. વાહ. વાહ ભાઈ, જોરદાર. આઈ ઓલ્સો Indeed. નો ધ ઇટ ઇઝ ધ આ ઇંગ્લિશ તો કાનમાં જ કહેવી જોઈએ ભાઈ, જસ્ટ આઉટ લાઉડ. ઇટ ઇઝ ધ વેરી The Baba English. ઇટ ઇઝ ધ plethora of the The circumstances, it's the way of. homebound ભાઈ is તમે બંને કેમનું પાર કરશો ઇમિગ્રેશન? What? Sorry, pardon? How? Come again? come again. How cross the finish line of immigration you? What shit? What kind of English English, is this? Yeah, this talking is, you. Yeah, this I is. can't understanding. આ મીરા ભાઈંદર ને મલાડ મળીને મને તરસાલીને આવું બોલી કરે છે યાર. What the rubbish is the friendly? That's great. Yeah, The boys played symposium. the psychological fact. Yeah, Pandit Dindayal Auditorium. તમને True તમને sense. એ ખબર પડે આમાં સબટાઇટલ મૂકવામાં આપણો સબટાઇટલ વાળો કેટલો ગાણો થઈ જવાનો. એની વાત બાજુનું છે. પ્લેથોરા થઈ જશે. What are you guys talking about? સબટાઇટલ અલા I avoid English because my English has some Gujarati sleeping in it. Lapsing and setting. Okay. And then the plethora is podra. Greatest way. મારા ઇંગ્લિશ ટીચર કહેતા હતા મને, માઇન્ડ યોર ટંગ, આવું કહેતા હતા, માઇન્ડ યોર ટંગ. અને ગુજરાતી કાકાઓનું ઇંગ્લિશ સૌથી બેસ્ટ હોય છે. તે દિવસે મને એક શો પછી એક કાકા આવ્યા ને એવું કહે કે મણનભાઈ યુએસમાં છે, હું પણ ગયો હતો. થોડું વચ્ચે US કેનેડા બધું બોલતા રહે, લાગે ઇન્ટરનેશનલ. એ ટિકિટ કરાવી છે અપડાઉનની તો. તમે જ કરાવેલી ટિકિટ? હા, મેં જ એટલે તમને શો પર બોલાય, તમને આપતા નથી? હા, કારણ કે અમે જ પ્રમોટર હોઈએ છીએ, ઓર્ગેનાઇઝ અમે જ કરીએ છીએ. એનીવેઝ તો હું વાત કરતો હતો, એ કાકા આયા કનેટિકટ કે કઈ બાજુ હતા કે મણનભાઈ તમારો પ્રોગ્રામ એટલો જોરદાર છે ને, અરે અફલાતૂન છે, તમારા પ્રોગ્રામની માઉથ ટુ માઉથ પબ્લિસિટી એટલી સારી છે. મેં કીધું આ પબ્લિસિટી ક્યાં થાય છે, મારી પણ કરવી છે. હા મણનભાઈ, મેં કીધું એને વર્ડ ઓફ માઉથ કહેવાય. ના, માઉથ ટુ માઉથ. કાન્સમાં તમે એને કાન કહેવાય, કેન કહેવાય કે કાન્સ કહેવાય? આપણે જવું નહીં, જાણીને શું કરીશું? પોઈન્ટ. તો આપણે અમદાવાદ મુંબઈમાં ટિકિટો વેચાય કરે. વિશાલ, એનું જે મીડિયા ઇન્ટરવ્યુ હતું એમાં તમે છપાકરું ગાયેલું, તો આજે અહીંયા બરોડાની ઓડિયન્સ માટે કંઈક થઈ જાય એકદમ જોરદાર. ચલો કોશિશ કરું, અગર ફંબલ વચ્ચે થાય તો પ્લીઝ તમે કાપી નાખજો. હા, નહીં તો રીટેક મારીશું, એમાં શું છે. એટલે મને ડાયરો બહુ ગમે અને ઘણા લોકો મને એમ પૂછે કે વિશાલભાઈ તમે બોલિવૂડમાં કામ કરવાવાળા, મુંબઈમાં રહેવાવાળા,
ડાયરો ને છપાખરો ને બધું તો આવડતું જ નહીં હોય ને, તો હું એમને એમ કહું. શૈલ શુંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે અરલોચન તય લાલ લાલ ચંદન की खोरी बाल कुमकुम सिंदूर गुलाल भ्रुकुटी वरसाजे मुंडन की कंठ माल विहसृत हृदय कुचाल स्फटिक जाल रुद्रमाल हर दयाल राचे है अरे बम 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 डमरू बाज नाद वेद स्वर सुराज भोले महाराज आज तांडव नाचे रे जीरे शंकर महाराज आज तांडव नाचे. पण ई केवो तांडव? जटाटवी गलत जल प्रवाह पावित स्थले गले वलम व्यलम विताम भुजंग तुंग मालिकाम डमट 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 डमन निनाद मट रमर वयम चकार चंड तांडव तनो तुन शिव शिव जटाकटाह संभ्रम भ्रमन निलिंप निर्जरी विलोल वीचि वल्लरी विराजमान मूर्धनि धगत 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 ज्वलल लाट पट्ट पावके किशोर चंद्रशेखर रति प्रतिक्षणम मम धराधरेन्द्र नंदिनी विलास बंधु बंधुर सुरत्रिगंत संतति प्रमोद मान मानसे कृपा कटाक्ष घोरणी निरुद्र दुर्धरापदि पचित दिगंबरे मनो विनोद में तु वस्तुनि विनोद में तु वस्तुनि विनोद में तु वस्तु. क्या बात है. बोलो नमः पार्वती पते हर हर महादेव हर शंभू. Big applause for Vishal Jethwa. Everybody, that was the Lawari by Vishal Jethwa. This was the Gabha Phad. This the एकदम छपरा फाड़ एकदम. भाई ताड़ियों થઈ જાય for Vishal. Everybody, Vishal. તમે આ વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે લવારીને સપોર્ટ કરતા રહો, પ્રેમ આપતા રહો અને સબસ્ક્રાઇબ કરતા રહો જેથી અમે 1 મિલિયન પહોંચી જઈએ. અને મેમ્બરશિપ લઈ લો યાર, કેટલી વાર લગાડો છો તમે? લાઈવ શોઝ લિમિટેડ થાય છે એટલે કોમેન્ટમાં જોતા રહેજો લિંક માટે. અને જમી લીધું હોય તો હાથ ધોવાનું ભૂલતા નહીં. ટેણેંગણેંગ ટેણેંગણેંગ.